ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો શેર કરજો. બીજા કોઈ પણ આપણા ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો મળી શકે. વિડીયો શેર કરવો મફત છે. જુંડિયા ટ્રેક્ટર છે, 5045D ટ્રેક્ટર છે, વેચવાનું છે. દ્વારકેશ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું તો 2019ના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર 1300 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. આખું કંપની શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પેટી પેક એન્જિન, ગેર હાઇડ્રોલિક 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, સીટ, છત્રી, લાઇટ બધા કંપનીના છે. ટાયર પણ ન્યૂ ટાયર જોવા મળશે. માત્ર 1300 કલાક ચાલેલું આ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત 4,95,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. જોંડિયા ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને ખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ દ્વારકેશ ટ્રેક્ટરના નંબર આવી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક તમને મોકલી દઈશ. તે લિંક ઉપર તમારે ક્લિક કરી અને આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયોની નીચે જ નંબર મળી જશે. અથવા તમે યુટ્યુબ ઉપર જઈ અને ડીઆર કિસાન હેલ્પ સર્ચ કરીને પણ આપણું ચેનલની મિત્રો ઇન્ક્વાયરી લઈ શકો છો. દ્વારકેશ ટ્રેક્ટર લખેલો હશે વિડીયોની નીચે અને 9645 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. પાવર ટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર છે, રજનીકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ન્યૂ મોડલ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. 41 હોર્સ પાવરનું. બાકી વધારે માહિતી માટે તમે રજનીકભાઈનો કોન્ટેક કરજો. રજનીકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની છેલ્લે આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એન્જિન પાવરફુલ, પાવર સ્ટેરિંગ વાળું આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. 50 થી 60% જેવા ટાયર. કિંમત 4,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રજનીકભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ અને ભેસાણ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ રજનીકભાઈના નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9720 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ રજનીકભાઈ નામ અને તેમના નંબર મળી જશે. અથવા યુટ્યુબ ઉપર જઈ અને તમે સર્ચ પણ કરી શકો છો. ડીઆર કિસાન હેલ્પ ચેનલ તમને મળી જશે આ વિડીયો. વિડીયોની નીચે રજનીકભાઈ નામ હશે. 63542 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી 1035D ફર્ગુસન ટ્રેક્ટર છે, જયેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા જયેશભાઈનો કોન્ટેક કરજો. જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન સારું છે. ટાયર તમને ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 2.5 લાખ કિંમત, 2,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ઈસરા ગામે જોવા મળશે. જયેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જયેશભાઈનું નામ અને તેમના નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9720 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો.
મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ તમને જયેશભાઈના નંબર મળી જશે, અથવા તમે યુટ્યુબ ઉપર જઈ અને સર્ચ પણ કરી શકો છો ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ. વિડીયો નીચે જયેશભાઈ નામ હશે. 97 267 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. ન્યૂ હોલેન્ડ 7500 ટ્રેક્ટર સુપર ટર્બો ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. મોડલ 2021-22 મોડલનું આ આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી એકદમ સારા. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા દેવાંગભાઈનો કોન્ટેક્ટ કરજો. દેવાંગભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ટાયર પણ સારા છે. 60 થી 70% જેવા ટાયર જોવા મળશે. કિંમત 8,60,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં દેવાંગભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 120 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટની લિંક તમને મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયોની નીચે જ નંબર મળી જશે દેવાંગભાઈના. અથવા તમે યુટ્યુબ ઉપર જઈ અને સર્ચ પણ કરી શકો છો. આપણું યુટ્યુબ ચેનલનું નામ ડીઆર કિસાન હેલ્પ. વિડીયોની નીચે દેવાંગભાઈ નામ હશે. 96 8 75 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર છે. 1035 ડીઆઈ જે સિરીઝનું ટ્રેક્ટર છે. હાલ ખૂબ જ માર્કેટમાં છે. એકદમ સારા મિત્રો ટ્રેક્ટરનું વેચાણ થઈ રહ્યું છે. આ જે સિરીઝ મેસી 1035 ટ્રેક્ટર 1 ઓનર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે અને પંપ બનાવેલું છે. પંપ પણ બનાવેલો છે. હજુ રાઉસ કરવાનું પણ ટ્રેક્ટર બાકી છે. અત્યારે ટ્રેક્ટરની અંદર ₹1 ખર્ચો નથી. સીધું તમારે મિત્રો ટ્રેક્ટર તમારા ખેતરમાં ચલાવવાનું જ રહેશે. કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવાનો રહેશે નહીં. એન્જિનની અને એવરેજની ટોટલ જવાબદારી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા જયરાજભાઈનો કોન્ટેક્ટ કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો છેલ્લે સુધી જોતો રહેવાનું છે. બેટરી સારી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો આગળના ટાયર નવા નાખેલા છે. પાછળના ટાયર 30 થી 40% જેવા છે. ફૂલ જવાબદારી, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો જયરાજભાઈએ કિંમત અંદાજિત 2,20,000 રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ તમને જયરાજભાઈનું નામ અને નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 120 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તેના ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો. વિડીયોની નીચે જયરાજભાઈ નામ અને તેમના નંબર મળશે. અથવા તમે યુટ્યુબ ઉપર જઈ અને સર્ચ પણ કરી શકો છો આપણું ચેનલ ડીઆર કિસાન હેલ્પ. વિડીયોની નીચે જયરાજભાઈ નામ હશે. 97 7 95 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર. આઈશર 485 ટ્રેક્ટર છે. વનરાજભાઈને તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010-11 મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. 90% જેવું એન્જિન છે તેની પણ ફૂલ જવાબદારી.
હાલ 1 રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા તમે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોજો. બેટરી નવી નાખેલી છે ટ્રેક્ટરની અંદર. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયરની વાત કરું તો ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. અંદાજિત 40% જેવા ટાયર છે. કિંમત 2,60,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો, વનરાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને પ્રતાપપરા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ વનરાજભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે, 97 120 વાળા, તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી અને તમે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતશો એટલે વિડીયોની નીચે જ વનરાજભાઈ નામ લખેલું હશે અને આ વિડીયો હશે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. અથવા યુટ્યુબ ઉપર જઈ DR કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ આપણું સર્ચ કરી શકો છો. વિડીયો નીચે વનરાજભાઈ નામ હશે. 87,990 મેસી ફર્ગુસન 1134 ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. 1134 DI ટ્રેક્ટર. આ ટ્રેક્ટર 35 હોર્સ પાવરનું જોવા મળશે. માત્ર 3,700 કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે. 2017ના મોડલનું ટ્રેક્ટર. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા વિવેકભાઈનો કોન્ટેક્ટ કરજો. વિવેકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયો અંદર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાકી બેટરી નવી જ નાખેલી છે. એક્સાઇડ કંપનીની બેટરી નવી છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. અને ટ્રેક્ટરની અંદર વાઘેલા કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલું છે. સાવ નવું વાઘેલા કંપનીનું મ્યુઝિક સિસ્ટમ છે, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો આગળના ટાયર ટ્રેક્ટરની અંદર નવા નાખેલા છે અને પાછળના ટાયર અંદાજિત 60% જેવા છે આખા. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 4.5 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને વાવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ વિવેકભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 120 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારા ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ વિવેકભાઈ નામ હશે અને તમે નંબર પણ મળી જશે, નામની બાજુમાં કોન્ટેક્ટ કરી લેજો. અથવા તમે યુટ્યુબ ઉપર જઈ અને DR કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ મિત્રો તમે સર્ચ કરશો તો પણ મળી જશે. વિવેકભાઈ નામ હશે. વિડીયો નીચે 9976 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. લાલાભાઈની આઈશર 380 બ્લુ કલરમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું સારા કન્ડિશનમાં જોવા મળશે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા લાલાભાઈનો તમે કોન્ટેક્ટ કરી લેજો. લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી હું તમને વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. ખૂબ જ સારું ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરના ટાયર આખા ન્યૂ કન્ડિશન નવા જોવા મળશે. કિંમત 2,70,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે લાલાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાલિયા ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવાનું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં લાલાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર જોવા મળશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે લાલાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે, અથવા તમે યુટ્યુબ ઉપર જઈ આપણા ચેનલને મિત્રો તમે સર્ચ પણ કરી શકો છો. તમારે ડીઆર કિસાન હેલ્પ સર્ચ કરવાનું રહેશે, આ વિડીયો મળી જશે. લાલાભાઈ નામ હશે વિડીયો નીચે. 75 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.